ॐ नमो भगवते वासुदेवाय। स्वस्ति श्री गणेशाय नमः। श्री सद्गुरुभ्यो नमः। श्री सरस्वत्यै नमः। श्री महालक्ष्मी नमः। क्लीं कृष्णाय गोविंदाय गोपीजनवल्लभाय नमः। ॐ नमो भगवते तुभ्यं वासुदेवाय धीमहि। प्रद्युम्नाय निरुद्धाय नमः। शंकरशरणाय च। ॐ भूर्भुवः श्वः तत्सवितुर्वरेण्यम् भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ शान्तिः शान्तिः शान्तिः। नो ध्यान करी प्रार्थना। आपना ही प्रखर दिव्य तेजोमय रूप अम सौना भीतरमा निरंतर प्रकाश पाथरतो रहे एवं प्रतीक स्वरूप दीप देवतानो ध्यान करी प्रार्थना करीशु। दीप पूजनम शुभम करोतु कल्याणम आरोग्य धन संपदा शत्रु बुद्धि विनाशाय दीप ज्योति नमोस्तुते। दीप ज्योति परब्रह्म दीप ज्योति जनार्दन दीपो हरतु मे पापम ज्योतिर्नमोस्तुते। दीप ज्योतिर्नमोस्तुते। ॐ भूर्भुवस्वः दीपस्थ देवतायै नमः। आओ त्यार बाद देव पूजन क्रम संपन्न करिशु। तत्त्वमस्यादिलक्ष्यम्
આવો ત્યારબાદ પોથી પૂજન ક્રમ સંપન્ન કરીશું. પોથી પૂજન માટે બિકાનેર વાળા જીતુભાઈ પવાર અને મોહનભાઈ કરસાડા, નાનુભાઈ કરસાડા. શ્રદ્ધા પ્રજ્ઞા સ્વરૂપયો
सरस्वती महाभागे विदेहि कमललोचने विश्वरूपे विशालाक्षी विद्यांगे नमोस्तुते सामांगसत जिह्वायां वीणा पुस्तक धारिणी मुरारी वल्लभा देवी सर्वशुक्लां सरस्वती व्यासाय विष्ण रूपाय व्यास रूपाय विष्णवे नमो वै ग्रहमनिधये वासिष्ठाय नमो नमः वसुदेवसुतं देवं कंसचाणूर्णमर्दनम् देवकी परमानंदम् कृष्णं वंदे जगद्गुरु नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं देवी सरस्वती व्यास ततो जय मुदीरे चिंता संतान हंतारो यद पादांबुज रेणवे स्लियानां तन्निजाचार्यं प्रणमामि मुहुर्मुहुः या देवी सर्वभूतेषु प्रज्ञारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः नमस्तस्यै नमो करारविंदे पदारविंदम् मुखारविंदे विनवेशयं तम् वटस्य पटस्य पूटे शयानं वायं मुकुंदं मनसा स्मरामि बालं मुकुंदं मनसा स्मरामि गोविंद दामो चरणा
बाल मुकुंद भगवान की जय। श्री सद गुरु देव की जय। श्री भागवत भगवान की जय। श्री गायत्री मात की जय। आओ परम कृपाणु परमात्मा ना परम दिव्य सानिध्य माँ माँ आदिशक्ति वेद माता देव माता विष्णुमाता माँ गायत्री ना परम संरक्षण माँ भगवत चरण माँ कोटि कोटि दंड प्रणाम साथे सदगुरु चरण माँ कोटि कोटि दंड प्रणाम करी उपस्थित तमाम श्रद्धालु भक्तजन सर्व परिजन भाई बहन सर्व आमंत्रित मेहमानों करशाड़ा परिवार सौना हृदय स्थाने विराजमान ये परम चैतन्य स्वरूप परमात्मा ने मारा कोटि कोटि वंदन आप सर्वनु हृदय थी भाव भरी अभिवादन स्वागत व्यासपीठ द्वारा शुभ कार्य ने मंगल शुरुआत पुण्य उदय थतानी साथे ज जीवन में शुरुआत थाय एवा पवित्र मंगल कार्य ज्यारे संपन्न करी रहा छे त्यारे प्रभु ने प्रार्थना करिए कि हे नाथ हे केशव हे माधव हे दया निधान हे करुणा सागर तारी केवी तो करुणा के अम जेवा अबोध अज्ञानी जीवों ने पन आपनु शरण आपी आपनी आ दिव्य लीलाओं थी अमारा मन ने अमारा हृदय ने पाप रहित बनावा आप प्रयत्नशील छो हे दयानिधे अमने ये खबर छे कि जे सौभाग्यना चिन्ह विना स्त्री शोभा नथी चंद्र विना
રાત્રિની શોભા નથી, ફળ વિના વૃક્ષની શોભા નથી, રાજહંસ વિના માન સરોવરની શોભા નથી, તેમ ભક્તિ વિના આ જીવનની પણ શોભા નથી. અને ભક્તિ જ્યારે ભક્તના જીવનમાં અવતરિત થાય છે ત્યારે હે પ્રભુ આપની પરમ કૃપાને ભક્ત પાત્ર બને છે. જ્યાં સુધી આપની કૃપા ન થાય ત્યાં સુધી ભક્તના જીવનની પણ કોઈ શોભા રહેતી નથી. હે નાથ, જ્યાં સુધી તારી કૃપા, તારી કરુણા, તારી અમી દ્રષ્ટિ અમ સૌ ઉપર ન બને ત્યાં સુધી અમે તમામે તમામ પ્રકારના વૈભવોની સાથે જીવતા હોવા છતાં પણ એકડા વગરના મીંડા જેવા છીએ. હે નાથ, અમારા જેવા મીંડાની આગળ આપના જેવો એક એકડો પણ કાફી છે. ગમે તેટલા મીંડા હોય પરંતુ જો આગળ એક ન હોય તો એ શૂન્ય છે. પરંતુ ભગવાન રૂપી એકડો જેને જીવનમાં લગાવી દીધો, ચાહે ભલે ને પછી પોતે મીંડા રહ્યા પરંતુ તેની કેટલી ઊંચી ગણતરી થાય. કરુણા સાગર પ્રભુ પરમાત્માને પ્રાર્થના કરીએ, છીએ તો આપને શૂન્ય જેવા, છીએ તો આપને મીંડા જેવા, પરંતુ હે નાથે કૃપા કરી અને આપના જીવનમાં સૌથી આગળ અગ્ર સ્થાને એકડો બનીને નાથ ઉભો રહ્યો ત્યારે તેને આપની કિંમત વધારી દીધી. નહીં તો આપણને કોણ માને, આપણને કોણ જાણે, પણ છતાંય આજે આપણને જો ઉપર ઉઠાવ્યા હોય, આપના જીવનને, આપના નામને, આપના પરિવારને, આપના કુળને, આપણા કુટુંબને, આપણા પિતૃઓને જો તૃપ્ત કરવા માટેની કૃપા કરી હોય તો મારા પ્રભુએ કરી. અને તેથી પ્રભુ પરમાત્મા એકનો અંક બનીને આપના જીવનમાં અવતરિત થયો. હે નાથ, આપ એક અને અમે અનેક, છતાંય આપના વિના અમે શૂન્ય, તેથી આપ સદૈવ અમારા જીવનમાં અગ્રસ્થાને બનો. પ્રભુને પરમ હૃદયના ભાવ સાથે કૃપા વર્ષાવવા માટે પ્રાર્થના કરીએ. એકડો બનીને આપના જીવનમાં આગળ રહે એ માટે પ્રાર્થના કરીએ. હે પ્રભુ, આપનું નામ સ્મરણ અમારા હૃદયમાં થાય તો આપ અવશ્ય અમારા જીવનમાં અવતરિત થશો. એક પૂર્ણ વિશ્વાસ સાથે પ્રભુનું નામ સ્મરણ કરી હૃદયમાં પ્રભુને પધરાવીએ અને ત્યારબાદ પ્રભુની આ સુંદર લીલાઓને હૃદયંગમ કરીએ તો અને તો જ પ્રભુ પ્રત્યે હૃદયમાં ભાવ જાગે, તો જ પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે. પ્રભુ પ્રત્યેના પ્રેમ વિના કરેલી ભક્તિ માત્ર પરિશ્રમ બની રહે. આપને પરિશ્રમ જ નહીં, મહેનત જ નહીં, પરંતુ પ્રભુને પામવા છે. ગદગદ કંઠે નાથને કરુણા નિધાનને પ્રાર્થના કરીશું, આવો પ્રભુ અમ હૃદયમાં આપનું સ્થાન બનાવો, જેથી કરીને અમને આ જીવનમાં શુષ્કતા ન લાગે. આપનું આગમન અમ સૌના જીવનને અનેક પ્રકારના આધ્યાત્મિક, ભૌતિક, સામાજિક અને નૈતિક વૈભવોથી પરિપલ્લવિત કરી દેશે. આવું સૌનું જીવન એવું બને એ ભાવ સાથે જેવી જેની ભાવના હશે પ્રભુ એવું તેને આપશે. તો અંતરનો ભાવ મુક્ત બનાવી પ્રભુનું સ્મરણ કરીએ, હૃદયના દ્વાર ખુલ્લા કરીએ, પ્રભુને આવવાનું મન થાય એ ભાવ સાથે સ્મરણ કરીએ. ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ ગોવિંદે ગોવિંદે ગોપાલા, ભજ મુરલી મનોહર લાલા, ગોપાલા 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 જય નંદલાલા, આલા નંદલાલા ગોપાલા જય નંદલાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ
प्रभु आए हृदय अंतर के द्वार लीला प्रिय परम पार શુદ્ધ કરે શુદ્ધ હૃદય પ્રભુની લીલાનું સ્મરણ કરી શકે તો અને તો જ કરેલું શ્રવણ સાર્થક થાય. આવો ખૂબ ખૂબ ધન્યવાદ કરશાળા પરિવાર કે જેમના માધ્યમથી આપણને સૌને ભગવદ ચર્ચામાં સુંદર લાભ પ્રાપ્ત થયો. ચર્ચા તો ઘણી આપણે કરીએ છીએ અને ચર્ચા કરવામાં આપણને રસ પણ બહુ હોય છે, પણ કોની? પાડોશીની, ફળિયાની, શેરીની, સોસાયટીની, હે ને, સમાજની, સગા સંબંધીની. પણ ભગવદ ચર્ચામાં આપણને બહુ રસ પડતો નહીં ને, એટલે જ તો દુઃખોનું કારણ મોટું એ છે. જે દિવસે આ જીવને ભગવદ ચર્ચામાં રસ પેદા થઈ જશે તે દિવસથી એનું જીવન રસમય બની જશે. પ્રભુ રસમય છે, પ્રભુનું સ્મરણ શુષ્ક બનેલા જીવનને માધુર્યતાથી ભરી દેશે. અને તેથી જ ગમે તેવી પરિસ્થિતિઓ આવે, પરંતુ એ તમામ પરિસ્થિતિઓમાં પ્રભુ નામનો સહારો લઈને આ મનને શાંત કરવાનો પ્રયત્ન કરજો. કારણ કે દુનિયા તો પોતાની મસ્તીથી જ જીવશે, ચાહે આપનું સ્વજન કેમ ન હોય, પરંતુ સૌથી શ્રેષ્ઠ આપણને સૌને આનંદ પ્રદાન કરાવનાર એકમાત્ર પરમાત્મા છે.
અને તેથી જ તેનું નામ સ્મરણ સતત કરો. પ્રભુના નામના સ્મરણ સાથે પુનઃ પુનઃ ભગવદ ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ કરી ભગવદ ચર્ચાને પ્રારંભ કરી રહ્યા છીએ. ત્યારે શ્રીમદ ભાગવતના 12મા અધ્યાયમાં પરીક્ષિત રાજાના જન્મની કથા અને ત્યારબાદ પરીક્ષિત રાજાના ચરિત્રને બતાવવામાં આવ્યું. કહેવાયું છે કે કેટલાય વર્ષો પહેલા તીર્થયાત્રા કરવા નીકળેલા વિદુરજીને પ્રભાસ ક્ષેત્રમાં આવીને ખબર પડી કે કૌરવો હણાયા છે, ધર્મરાજ યુધિષ્ઠિર ગાદી ઉપર બિરાજમાન છે અને ધૃતરાષ્ટ્ર પાંડવોના પલ્લે પડેલો છે. ધૃતરાષ્ટ્ર આંધળા હતા, પરંતુ કેવા આંધળા! ધૃતરાષ્ટ્રને અંધ કેમ બતાવ્યા? મહાભારતનું આ પાત્ર ધૃતરાષ્ટ્રને અંધ એટલા માટે બતાવ્યા કે સંસારનો જે વ્યક્તિ મોહમાં બહુ ફસાયેલો હોય એ અંધ છે અને એ ધૃતરાષ્ટ્ર છે. એવું નથી કે એ એક જ ધૃતરાષ્ટ્ર હતા, આજે તો ઘેર ઘેર ધૃતરાષ્ટ્ર બેઠા છે, ઘેરે ઘેરે ધૃતરાષ્ટ્ર છે. મોહમાં અંધ બનેલો માનવી બીજું કાંઈ નથી, એ ધૃતરાષ્ટ્ર છે. ઉંમર થઈ ગઈ છતાંય હજી ચાવી દીકરાના હાથમાં અપાતી નથી. ઉંમર થઈ ગઈ છતાંય ચાવી હજી વહુના હાથમાં જતી નથી. મોહ છે, શેનો મોહ રાખો છો? ભગવાને ઉંમર પ્રમાણે માણસના વિચારોમાં કેટલી બધી પરિવર્તનની કેવી કરુણા કરી કે એને માણસના ઉંમર પ્રમાણેનું વર્તન બદલાય, વિચાર બદલાય, એની ક્રિયાઓ બદલાય, પણ છતાંય જે ધૃતરાષ્ટ્ર છે, જે અંધ છે, તે ઉંમર થઈ છતાંય હજી મોહને છોડતો નથી. તેથી ધૃતરાષ્ટ્રને અંધ બતાવાયા છે. ધૃતરાષ્ટ્રના 100 પુત્રો મહાભારતના યુદ્ધમાં ખલાસ થઈ ગયા, ખતમ થઈ ગયા, છતાંય હજી પણ રાજભવનના સુખનો ત્યાગ નથી કરતા અને પાંડવોના પલ્લે પડેલા છે. વિદુરજીને ખૂબ દયા આવી. આ દશા મારા ભાઈની, ગમે તેમ તોય સંત સ્વરૂપ હતા વિદુરજી, અને તેથી સંતનું હૃદય છે ને કરુણાથી ભરાયેલું હોય. તેથી તો શાસ્ત્રોમાં બતાવાયું છે કે સંત હૃદય નવનીત સમાના. સંત હૃદય નવનીત સમાના. નવનીત એટલે માખણ. માખણને થોડો તાપ મળે તો પીગળવા માંડે, એમ સંતનું હૃદય કોઈનો તાપ જોવે, કોઈનું દુઃખ જોવે તો તરત પીગળવા માંડે. અને દુઃખી હૃદય જાતે દુઃખ ભોગવી લે, પણ એટલે તો પરમ પૂજ્ય સંત ડોંગરેજી મહારાજ એમ કહેતા કે જે સહન કરે એ સંત બને, જાતે સહન કરી લે. પરંતુ મનને, પોતાની જાતને જાતે સંભાળી લે. પરંતુ ક્યાં સુધી બીજાને ઉપર ઉઠાવવાનો જ એનો એકમાત્ર ધ્યેય હોય. બીજાનું શુભ થાવો, બીજાનું કલ્યાણ થાવો, બીજાનું ભલું થાવો, એ માટે જ જેનું મન સદાય રત હોય એ સંત. એટલે તો એકનાથજી મહારાજ પૈઠણમાં જ્યારે રહેતા હતા ત્યારે એક પઠાન એકનાથજીને જોઈને બહુ ચિત્ર વિચિત્ર વિચાર એને આવતા. એને એમ થતું કે આ કેવા સંત છે જરા જોવ તો ખરા, કેવો ભગત છે જરા જોવ તો ખરા. એક દિવસ પઠાન પોતે જીદ લઈને બેઠો હતો કે આજે તો હું એનું બરાબર કરી જોઉં. કે ગના એમ કે સંત ગુસ્સે ના થાય, ક્રોધ ના કરે, પણ ક્રોધના પણ ઘણા બધા પ્રકાર છે. બાળક ખોટું કરતો હોય ને મા બાપ ગુસ્સો કરે અને લડે તો એ ક્રોધ ન કહેવાય.
એ ક્રોધ આશીર્વાદ રૂપ છે. કોઈ ખોટું કરતું હોય એને લડવું, ઝઘડવું, એને મારવું, થપલાટવું, એને સજા કરવી એ ક્રોધ નથી, એ આશીર્વાદ રૂપ છે. પણ કારણ વિના વાંક ગુનો પોતાનો હોય એને ક્રોધે ભરાવું ને બીજા ઉપર રૂવાબ કરવો, નાની નાની બાબતમાં ઘરમાં ગુસ્સે થઈને બધા એની ઉપર તૂટી પડવું, એ ખોટો છે ક્રોધ. એ ક્રોધ ખોટો છે અને એ ક્રોધ માનસની શક્તિને ક્ષીણ કરી દે. માનો ક્રોધ, પિતાનો ક્રોધ એના બાળક ઉપર હોય એ કેવો હોય? ક્ષણિક હોય, મીઠો હોય, એના ઉદ્ધાર માટે હોય, એના કલ્યાણ માટે હોય, એ ક્રોધ નથી. અમુક જગ્યા ઉપર ક્રોધ જરૂરી છે, જરૂરી છે. પણ સંતોને ક્રોધ ન હોય, પઠાણે વિચાર કર્યો કે આજે તો એને બરાબર ખીજવું ન તો હું છોડું નહીં. એકનાથજી મહારાજ ગોદાવરીમાં સ્નાન કરીને આવતા હતા, ત્યાં પઠાણ એમના ઉપર થૂક્યો એટલે એકનાથજી પાછા વળ્યા, ગયા ફરીથી સ્નાન કરવા. ફરીથી સ્નાન કરીને આવ્યા, પઠાણ થૂક્યો, ફરીથી સ્નાન કરવા ગયા, આવ્યા એટલે ફરી થૂક્યો. થૂકતા થૂકતા 15-20-25 વખત પુનરાવર્તન થયું. એકનાથજી મહારાજ થૂકે એટલે પાછા વળી જાય અને ગોદાવરીમાં ફરીથી સ્નાન કરે. સ્નાન કરતા કરતા માં ગોદાવરીને કહે, માં આજે તો તું કેટલી ફિદા થઈ ગઈ છો, આટલી વાર સ્નાન કરવાનો મોકો આપ્યો. વાહ માં, મને એમ હતું કે માડી તો એક વાર મને સ્નાન કરાવે, 3 વાર સ્નાન કરાવે, કદાચ હું વધારે આવું તો 4 વાર, પણ હે માં તે તો કેટલી દયા કરી કે તારી ગોદમાં મને વધારે ને વધારે સ્નાન કરાવી રહી છો. એમ કરતા કરતા 108 વખત સ્નાન થયું અને ગોદાવરી નદીના કિનારે એકનાથજીએ દંડત પ્રણામ કર્યા માને, હે માં આજે મને લાગ્યું કે મારી માએ મને પ્રેમથી પરિપૂર્ણ રીતે શુદ્ધ બનાવી દીધું. 108 વાર સ્નાન કર્યું અને સ્નાન કરીને પાછા આવતા હતા ત્યારે પઠાણ ઢીલો ડસ થઈ ગયો, ગદગદ કંઠે ઉભો રહ્યો હતો કે હવે ક્યારે પાછા આવે, હવે એના ચરણોમાં દંડત પ્રણામ કરી લઉં. પઠાણનું હૃદય પરિવર્તન થઈ ગયું. પઠાણ એકનાથજીના ચરણોમાં દંડત કરવા લાગ્યું ત્યારે એકનાથજી એને ઉભા કરીને કહ્યું, ભાઈ તારો તો જેટલો પાડ માનું એટલો ઓછો, આજે તે મને આજે 108 વખત સ્નાન કરાવી દીધું. વાહ ભાઈ વાહ, સારું થયું, તારા જેવામાં આવી બુદ્ધિ હોવી જોઈએ. સંતોને તો તમે ગાળો દો તોય શું, મારો તોય શું, એમની પ્રશંસા કરો તોય શું, કે એમના અવગુણ ગાવ તોય શું, એમને કાંઈ એવી પડી નથી. તમે એને માન આપો તોય ભલે, ન આપો તોય ભલે, જેને કોઈ માનની આશા કે અપેક્ષા જ નથી રાખી એને માન આપો કે ના આપો એને કાંઈ એવી પડેલી નથી. પણ તમારામાં કેટલું છે એ દેખાઈ જાય, તમારામાં કેટલું છે એ દેખાઈ જાય. સંતોના જીવન ખૂબ ઊંચા હોય. સંત સ્વરૂપ વિદુરજીને દયા ઉપજી, એને થયું કે ગમે તેમ તોય ભલે મને ધુત્કારીને સભામાંથી બહાર કાઢી નાખ્યો હોય છતાંય મારો ભાઈ કહેવાય, મારે એને બચાવવો જોઈએ. વિદુરજી આવ્યા, ધૃતરાષ્ટ્રને મળે છે, ગાંધારીને મળે છે, ધર્મરાજ યુધિષ્ઠિર ગાદી ઉપર આરૂઢ છે. સૌ પાંડવોએ, કુંતા માતાએ, દ્રૌપદીએ વિદુરજીને ખૂબ આગતા સ્વાગતા કરી, ખૂબ આનંદ થયો. બધાએ નિત્યકર્મ પરવારી, સભા થોડી વાર શાંતિથી બધા બેઠા, ચર્ચા વિચારણા કરી અને વિદુરજી ધૃતરાષ્ટ્રના કક્ષમાં ગયા. ધૃતરાષ્ટ્રને કહેવા લાગ્યા કે તમને શરમ આવી જોઈએ, જે પાંડવોને મારી નાખવા માટે તમે અને તમારા પુત્રોએ થઈને કેટલા ષડયંત્રો રચ્યા હતા અને આજે એ પાંડવોના પલ્લે પડ્યા છો, આજે એ પાંડવોના ટુકડા ખાવા પડ્યા છો. હવે તો ઉંમર થઈ, હવે કેટલું જીવન બાકી છે, હવે તો કમસે કમ પ્રભુ સ્મરણમાં દિવસો ગાળો. ધૃતરાષ્ટ્રને વિદુરજીના મધુર વચનો અસર કરી ગયા, હૃદયમાં ઉતર્યા. ધૃતરાષ્ટ્ર રડવા લાગ્યા. ઉમર થાય ને એટલે કોક સંતના સાનિધ્યમાં બેસજો. વિદુરજીએ કહ્યું કે ચિંતા ન કરો, હું તમને લઈ જઈશ.
તીર્થ યાત્રામાં જઈએ, પ્રભુનું સ્મરણ કરો. વિદુરજીએ સમજાવ્યા એટલે ગાંધારી અને ધૃતરાષ્ટ્ર તૈયાર થયા. અડધી રાત્રે જ તેઓએ રાજ છોડી અને જંગલમાં નીકળ્યા. સપ્ત સ્તોત્ર નામના ક્ષેત્રમાં જઈ અને રહેવા લાગ્યા. સવાર થયું. ધર્મરાજનો નિત્ય નિયમ હતો, સૌ પાંડવો ઉઠી નિત્યકર્મ પરવારી, સંધ્યા કરી અને કાકાશ્રીને ચરણવંદન કરવા આવતા. ધૃતરાષ્ટ્રના ભવનમાં આવીને જોયું તો ધૃતરાષ્ટ્ર નથી, ગાંધારીમાં નથી. ધર્મરાજને ખૂબ દુઃખ થયું. દુઃખી હૃદયે તેઓ બહાર આવી અને રાજભવનના પગથિયામાં બેઠા છે. દુઃખી વદને બેઠેલા ધર્મરાજ ચિંતા કરી રહ્યા છે કે કાકાશ્રી ક્યાં ગયા હશે, શું એમની સેવા કરતા અમારાથી કઈ ખોટું થયું હશે. જે પોતાના જ દોષ શોધે એ ધર્મરાજ બની શકે, એ ધર્મરાજ હોઈ શકે. જે પોતાના દોષ શોધી શકે એ જ ધર્મ ગાદીને સંભાળી શકે. પોતાના દોષ શોધવા લાગ્યા કે અમારાથી સેવામાં કોઈ ત્રુટિ રહી ગઈ હશે. ખૂબ દુઃખી થયા. ધર્મ જ્યારે દુઃખી થાય ત્યારે પ્રભુને ચિંતા થાય અને કોઈ સંતનું આગમન થાય. દેવર્ષિ નારદનું આગમન થયું. નારદજીને જોયા અને ખૂબ ખુશ થયા. કહો અમારા કાકા ક્યાં ગયા હશે. નારદજીએ કહ્યું કે ધર્મરાજ ચિંતા ન કરો, ધૃતરાષ્ટ્રને ગાંધારીને વિદુરજી લઈ ગયા છે. બાજુના જ તીર્થ સપ્તક્ષેત્રમાં તેઓ ગયા છે. હવે તેમનું જીવન માત્ર 6 દિવસનું છે, ત્યાર પછી તેઓ પોતાના શરીરનો ત્યાગ કરશે. પરંતુ દેવર્ષિ ઋષિ નારદ કહેવા લાગ્યા કે હવે તમે પણ કોની રાહ જુઓ છો, તમારે પણ તમારા જીવનને સંભાળી લેવું જોઈએ. હવે મૃત્યુની તૈયારી કરો. નગારા વાગવા લાગ્યા. ધર્મરાજને યાદ આવ્યું કે વાત સાચી છે, હવે જલ્દીથી જેટલું બને તેટલું સત્વરે પરીક્ષિતને રાજગાદી આપી દેવી જોઈએ અને આપને પણ આપના મૃત્યુએ સુધારવા માટેનો અવસર પ્રાપ્ત કરી લેવો જોઈએ. ધર્મરાજ કહેવા લાગ્યા કે વાત સાચી છે કે હવે મને ચારે બાજુથી એધાન પણ ખરાબ દેખાઈ રહ્યા છે અને એટલે મારું મન થોડું ચિંતિત રહે છે. ધર્મરાજ કહી રહ્યા છે કે સાંજ પડે, શિયાળોને રડવાનો અવાજ, કૂતરાઓને રડવાનો અવાજ હું સાંભળું છું ત્યારે મને ચોક્કસ એમ થાય છે કે કંઈક ખોટું થવા જઈ રહ્યું છે. હે ભીમ, આપના મંદિરમાં ઠાકોરજીની મૂર્તિ પણ તેજ હીન બની હોય એવું લાગે છે. અર્જુન પણ દ્વારકાધીશની સાથે ગયો, હજી પાછો વળ્યો નથી. કોણ જાણે દ્વારકાધીશ મજામાં હશે કે શું હશે. ધર્મરાજ બધી ચિંતા કરવા લાગ્યા. ધર્મરાજ કહેવા લાગ્યા, ભાઈ તને ખબર છે હું એક દિવસ નગરચર્યા કરવા માટે નીકળ્યો ત્યારે નગરમાં એક લુહાર તેની દુકાનમાં એક વિચિત્ર યંત્ર તૈયાર કરી રહ્યો હતો. આ વિચિત્ર યંત્ર જોઈ અને મેં એને પૂછ્યું કે ભાઈ તું આ શું બનાવે છે. ત્યારે એને મને કહ્યું કે મહારાજ આ તાળું છે. તાળું આપના નગરમાં? હા, તે દિવસે મેં નગરચર્યા કરતા કરતા મેં સૂક્ષ્મ નિરીક્ષણ કર્યું. મને જોવા મળ્યું કે આપણા નગરમાં ચોરી લૂંટફાટ થવા લાગી છે. નગરની તમામ વ્યક્તિઓના મન બગડ્યા છે, ચરિત્ર બગડ્યું છે, ચિંતન બગડ્યું છે. માણસ માત્ર જે પ્રેમથી સુખથી સંપથી રહેતો હતો એ માણસ કજિયા કંકાસ કરવા લાગ્યો છે. આજે ભાઈ ભાઈ એકબીજાના વેરી બન્યા છે. આજે ઘરમાં પતિ પત્નીને સંપ નથી, કોઈ વિશ્વાસ નથી. અરસપરસ વેર અને શંકાના વાદળો છવાયેલા છે. ચારે બાજુનું આ વાતાવરણ જોઈ અને મને ખૂબ ડર લાગ્યો છે. કેવો દુષ્ટ પ્રભાવ આપના રાજ્યમાં આવી રહ્યો છે. યુધિષ્ઠિરના આ વચનો સાંભળી સૌ ચિંતિત થયા. અર્જુનનું સ્મરણ કરતા હતા ત્યાં જ અર્જુનને આવતા જોયો, પરંતુ અર્જુનના મુખારવિંદ પર એટલી બધી નિરાશા હતી, એટલી અંદરથી દુઃખ અને દર્દની લાગણીઓ હતી. ધર્મરાજની પાસે આવીને અર્જુન રડવા લાગ્યા. રડતા અર્જુનને જોઈ ધર્મરાજે કહ્યું કે ભાઈ તારું મોઢું આવું કેમ છે?
બધું નિસ્તેજ, ક્યારેય મેં તને આવો નથી જોયો. હે અર્જુન, તે કોઈ અતિથિને ભોજન કરાવ્યા વિના તો ભોજન નથી કર્યું ને. અહીંયા ધર્મરાજે કેટલું મોટું પ્રમાણ આપ્યું કે સંસારમાં સૌથી મોટા દેવ અતિથિ છે. આતિથ્ય સત્કાર એ ઘરનો વૈભવ છે. અતિથિ દેવો ભવ. અતિથિ આવે ત્યારે એને દેવ સમજી એનો સત્કાર કરજો. ધર્મરાજની વાત સાંભળીને અર્જુન કહેવા લાગ્યા કે નહીં ભાઈ, હું નિયમ અને મર્યાદાને કદી ન તોડું. ધર્મ એનાથી તો ટકેલો છે. ધર્મ નીતિ અને મર્યાદાને આધારે ટકેલો છે. નીતિ અને મર્યાદા જ્યાં વ્યક્તિ તોડે ત્યાં ધર્મ અધર્મ બની જાય છે. અર્જુન કહેવા લાગ્યા કે ભાઈ, મારા મોઢા ઉપરની નિરાશા, મારા મોઢા ઉપરની દુઃખની લાગણી, મારા મોઢા ઉપર નિસ્તેજતા તને દેખાય છે, એનું કારણ એ છે કે આ અર્જુનની અંદર જે તેજ હતું એ તેજ તો દ્વારકાધીશનું હતું. આ અર્જુનની અંદર જે શક્તિ હતી એ શક્તિ તો ભગવાન કૃષ્ણની હતી, નહીં તો આ અર્જુન મત્સ્યવેધન ન કરી શકત અને દ્રૌપદીને ન પરણી શકત. ભાઈ, મારામાં એ તાકાત નહોતી, મારાથી પણ વધારે બાના વડી મારો જ ભાઈ, આપનો જ ભાઈ કર્ણ એ જ સભામાં હતો, પરંતુ મારા ભગવાન શ્રી કૃષ્ણને એટલો વિશ્વાસ હતો અને એટલી લાગણી હતી કે દ્રૌપદી અર્જુનને જ મળવી જોઈએ, અને એટલા માટે વત્સ્યવેધનના એ સ્વયંવરની અંદર ભગવાને કોઈકના દ્વારા એમ કહેવડાવી દીધું દ્રૌપદીને કે દ્રૌપદી ઘોષણા કરવા લાગ્યા કે આ સભાની અંદર કોઈ દાસી પુત્ર હશે તો હું એને વરમાળા આરોપિત નહીં કરું. પોતાના જ ભાઈને દાસી પુત્ર કહીને અપમાનિત કરાવી દીધું. એવું જેને પોતાના ભક્ત માટે લાગણી હતી એવા દ્વારકાધીશ આ સંસારમાંથી વિદાય થયા છે, અને એટલે આજે અર્જુન તને નિસ્તેજ દેખાય છે. વ્યક્તિ કદાચ એમ સમજતો હોય કે મારામાં શક્તિ છે, મારામાં બળ છે, મારામાં ચાતુર્ય છે, તો એ માણસની મોટામાં મોટી ભૂલ છે. આપણામાં જે કોઈ શક્તિ છે, આપણામાં જે કોઈ ચાતુર્યતા છે, આપણામાં જે કોઈ બળ છે, તેજ છે, એ તો પરમ કૃપાળુ પરમાત્માનું છે, એ તો સદગુરુની દેન છે. અને સદગુરુની દેન હોય તો એના ચરણમાં અર્પણ કરી દેવી પડે. મેરા મુજમે કુછ નહીં, જો કુછ તેરા હોય, તેરા તુજકો અર્પણ ક્યાં લાગેગા. આ મારું ઘર, આ મારો બંગલો, આ મારા રૂપિયા, મારું મિલકત, આપનું કાંઈ જ નથી. જે કાંઈ છે એ પ્રભુનું છે. આપણે માલિક બનીને બેઠા છીએ એટલે દુઃખી છીએ. જેટલું છે એટલું પ્રભુનું છે. સેવક બની જાઓ, અને સેવક બનીને સેવકના ભાવથી જો તમે ઘર સંભાળશો, પરિવાર સંભાળશો, ધન દોલત સંભાળશો, ધંધો સંભાળશો, તો અવશ્ય પ્રભુ સહાયતા કરશે. પ્રભુએ એને સહાયતા કરી છે કે જેને બધું એને અર્પણ કરે છે. તેથી તો ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં અંતિમ સમયમાં એ વાતને ભક્તોને આશ્વાસન આપીને કહી, સર્વ ધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજે. બધું છોડી એ જીવ જ્યારે મારા શરણમાં આવે છે ત્યારે હું એ જીવનો ઉદ્ધાર કરું છું. પણ છૂટે તો છૂટવું જોઈએ. અર્જુનની આ દશા જોઈ અને ધર્મરાજને થયું કે ઓ, દ્વારકાધીશ સંસારમાંથી વિદાય થયા, હવે તો ઉત્પાતો મચવાના જ છે, હવે આ જીવનમાં જીવવાનો શું સાર છે. જે ભૂમિ ઉપર પ્રભુ ન હોય એ ભૂમિ ઉપર રહેવાનો શું અર્થ છે. અર્જુને કહ્યું કે હા ભાઈ, નહીં તો આ અર્જુન, આ પાંચ પાંડવો શું મહાભારતનું યુદ્ધ જીતી શકત? કેટલી મોટી સેના, નારાયણી સેના જે પક્ષમાં હતી એ કૌરવો નારાયણી સેનાની સાથે જેનો નાશ થઈ ગયો અને પાંચ પાંડવોનો વિજય થયો હોય તેની પાછળનું કારણ, આપની પાછળ મોટામાં મોટું બળ હતું ભગવાન. એટલે તો હે ધર્મરાજ, આવો તારો બાનાવીર અર્જુન જ્યારે દ્વારિકાથી પાછો વળતો હતો ત્યારે રસ્તામાં કાબા જેવા લોકોએ આ અર્જુનને લૂંટી લીધો. જે અર્જુન ધર્મ યુદ્ધ જીતી શકે એ અર્જુનને કાબા લોકોએ લૂંટી લીધો. શા માટે? સંતો એટલે કહ્યું, સમય સમય બળવાન હે, સમય સમય બળવાન હે, નહીં માનવ બળવાન, કાબે અર્જુન લૂંટ્યો વોહી ધનુષ વોહી બાણ. એ જ ગાંડિવ હતું, છતાંય અર્જુન હારી ગયો. માણસ જીવનમાં હારે છે ત્યારે સમજી લેવું કે ભગવાનનું તેજ, ભગવાનની શક્તિ તેનામાં નથી રહી, હવે એને ભગવદ પરાયણ બની જવું જોઈએ. ધર્મરાજ અને પાંચ પાંડવોએ નિર્ણય લીધો
કે પરીક્ષિતને ગાદી ઉપર બેસાડવામાં આવે. ત્યારબાદ રાજતિલક કર્યું, પરીક્ષિત રાજાને ઘણા મોટા મોટા યજ્ઞ સંપન્ન કર્યા અને ત્યારબાદ તેઓ પણ રાજપાટ છોડી અને સ્વર્ગારોહણ માટે નીકળી ગયા. પાંડવોએ સ્વર્ગારોહણ કર્યું, પરીક્ષિત રાજા ગાદી ઉપર બેઠા છે, ખૂબ સુંદર રીતે પોતાની પ્રજાને સંભાળી રહ્યા છે. પરંતુ પ્રજાના પાલક પિતાના રૂપમાં પરીક્ષિત પ્રજાને કોઈ દુઃખ ન થાય એ માટેની કાળજી રાખી રહ્યા છે. એક દિવસ પ્રજાને જોવાના બહાને નીકળેલા પરીક્ષિત ઘોડા ઉપર સવાર થઈને નીકળ્યા છે. પરંતુ સવારી કરતા કરતા તેઓ નગરની બહાર નીકળ્યા. આગળ વધ્યા ત્યાં જોયું કે એક કાળો ડિબાંગ માણસ હળ ઉપર એક બાજુ ગાય અને એક બાજુ બળદને જોડી અને ખેતર ખેડી રહ્યો છે. પરીક્ષિત રાજાએ આવીને જોયું તો ગાય દળદળ આંસુ પાડી રહી છે અને જે બળદ હતો એ એક પગે ઉભો છે. કાળો ડિબાંગ માણસ ગાયને અને બળદને બે રહીમીથી મારી રહ્યો છે. પરીક્ષિત રાજાએ કહ્યું, હે માનવ, તું કોણ છે અને ગાય અને બળદને શું કામ મારી રહ્યો છે? ગાયને રડતી જોઈ પરીક્ષિત રાજાએ કહ્યું કે હે ગાય માતા, આપ કોણ છો? ગાય કહેવા લાગી કે હું ધરતી માતા છું. ધરતી ઉપર જ્યારે જ્યારે કાળો કેર વર્તાયો છે ત્યારે ત્યારે ધરતીએ ગાયનું રૂપ ધારણ કર્યું છે. રડતી ગાય, રડતી ધરતી માતાએ કહ્યું કે હું ધરતી છું અને મારા ઉપર આવા બે રહેમી લોકો આવી રહ્યા જે મને મારી મારી પછાડી રહ્યા છે. મારું રુદન, મારું આક્રંદ તો જુઓ. ધર્મરાજ ના પૌત્ર પરીક્ષિત રાજાનું હૃદય દ્રવિત થઈ ગયું. એક પગે ઉભેલા બળદને જોઈને પૂછ્યું કે તમે કોણ છો? બળદે કહ્યું કે હું ધર્મ છું. સતયુગમાં સત્ય, ત્રેતામાં તપ, દ્વાપરમાં દયા અને કલયુગમાં બધાય ગયા. કલયુગમાં ધર્મ એક પગે ઉભો છે. કાળા ડિબાંગ માણસને પૂછ્યું કે તું કોણ છે અને બહેરેમીથી કેમ મારે છે? ત્યારે એને કહ્યું કે હું કલી છું. ઓ કલી, તું મારા નગરમાં કઈ રીતે આવી શકે? ત્યારે કલી પરીક્ષિતના શરણમાં બેસી જાય છે અને કહે છે, હે રાજન, હું તારા નગરમાં આવી તો ગયો જ છું, હવે હું તારો શરણાગત બન્યો છું, તું મને શરણ આપ. તારો ક્ષત્રિય ધર્મ નિભાવ. ક્ષત્રિય ધર્મ એ કહે છે કે એના શરણમાં કોઈ પણ આવે એની એને રક્ષા કરવી. આ ક્ષત્રિય ધર્મ છે. ધર્મને યાદ કરાવી દીધો. ઘણા દુષ્ટ લોકો સંત સ્વરૂપ લોકોને, ભક્ત સ્વરૂપ લોકોને આ રીતે બહુ રંજાડતા હોય. અમે તો ગમે તેવા હતા પણ તમે તો સંત છો ને, તમારે તો અમને માફ કરી દેવા જોઈએ ને. લો, એ જે કરે એ સહન કરી લ્યો અને એમને માફ કરી દો. સંત કહીને, ભક્ત કહીને એમનામાં તો આવાજ ગુણો હોવા જોઈએ ને, એ તો આવાજ હોવા જોઈએ ને, એમ કહીને પોતાના દુર્ગુણોને છુપાવી દઈ અને બીજાની ઉપર સવાર થવાનું વિચારે, એ કેમ બની શકે? ધર્મરાજ ના પૌત્ર પરીક્ષિત આજે વિવશ બન્યા, કારણ કે આજે કલી એમના શરણમાં બેઠો છે ને મને શરણ આપ એમ કહ્યું. ક્ષત્રિય ધર્મ નિભાવવાની વાત કરી. પરીક્ષિત રાજા કહેવા લાગ્યા કે હે કલી, તારે જો મારા રાજ્યમાં રહેવું હોય તો હું તને જે સ્થાન બતાવું ત્યાં રહી શકીશ. ક્યાં? જ્યાં શરાબ પીવાતી હોય, જ્યાં દારૂના અડ્ડા હોય, જે ઘરમાં શરાબીઓ રહેતા હોય એ ઘરમાં તને રહેવાની છૂટ છે. જે ઘરમાં જુગાર રમાતો હોય, જે લોકો જુગારી છે એને ત્યાં રહેવાની તને છૂટ છે. જે લોકો ન ખાવાના આહાર ખાઈ રહ્યા હોય, ન પીવાનું પી રહ્યા હોય એવા લોકોના ઘરે તને રહેવાની છૂટ છે. જે લોકો પરનારીને જોતા વાસના યુક્ત બની અને લાળ દડાવતા હોય એવા પરસ્ત્રી ગમન કરનારા વ્યભિચારી લોકોના ઘરમાં તને રહેવાની છૂટ છે. આ બધા સ્થાનો બતાવ્યા. પરીક્ષિત રાજાને કલી કહેવા લાગ્યો, હે રાજા, આ બધા સ્થાનો તો બહુ હલકા પ્રકારના છે, ત્યાં રહી રહીને તો હું થાક્યો. યાદ કરજો,
કે જે ઘરમાં શરાબ, જુગાર, પરસ્ત્રી ગમન, વ્યભિચાર, ભ્રષ્ટાચાર, પાપાચાર, અનીતિ, અધર્મ થતા હશે ત્યાં કલીનો વાસ થશે. જીવનમાં નીતિપૂર્વક જીવન બનાવવાનો પ્રયત્ન કરજો, ધર્મયુક્ત જીવન બનાવવાનો પ્રયત્ન કરશો તો કલી આપના ઘરમાં પ્રવેશ નહીં કરે. કલીએ કહ્યું કે આ બધામાં તો રહી રહીને થાક્યો, કોઈ સારું સ્થાન આપો કે વટથી રહી શકું, જરા શાંતિ રહી શકું. પરીક્ષિતે કહ્યું, એવું તો કયું સ્થાન છે કે તું વટથી રહી શકે? છે કલી અને એને રહેવું છે વટથી. આજે તમે જુઓ કે દુનિયામાં જેટલા અનીતિ કરે છે ને, જેટલા અધર્મનું આચરણ કરે છે ને, જેટલા જૂઠા બોલા છે ને, ઘણા લોકો તો એટલું મીઠું બોલતા હોય, એટલું મીઠું બોલતા હોય કે એની મીઠી વાણી સાંભળતા સાંભળતા આપણને એમ થાય કે ક્યાંક ડાયાબિટીસ ન થઈ જાય તો સારું, આટલું મીઠું બોલતા હોય. વાણી ને વર્તન બંને ભેદ હોય. હા, કરણી કથની ભિન્ન જહા, ધર્મ નહીં પાખંડ વહા. માત્ર પાખંડીઓ, પરંતુ એ બહુ ટાઈમ નહીં ટકે, વધારે સમય નહીં ટકે. અધર્મ એ અધર્મ જ છે, અનીતિ એ અનીતિ જ છે, અન્યાય એ અન્યાય જ છે, જૂઠ એ જૂઠ જ છે, સત્ય એ સત્ય છે. સત્ય તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળમાં પોતાનું ચિર સ્થાયી સ્થાન પ્રાપ્ત કરી શકે, અને જૂઠ એ તો જૂઠ જ છે, અધર્મ એ અધર્મ જ છે. પરીક્ષિત રાજા કહેવા લાગ્યા કે તારે વટથી રહેવું છે, અને આજે એ લોકો જ વટથી જીવે છે. જુઓ, માનપાન એનું જ છે જે અધર્મ કરે છે, જે અનીતિ કરે છે, જે ભ્રષ્ટાચારી છે. આજે માન એનું છે, એને ખુરશી મળી જાય, એને લોકો બોલાવે, આવો આવો આવો, તમે તો અમારા વિસ્તારના મોટા, ફલાણા કહેવાય, નામ કહેવાય, તેમ કહેવાય. એને કેટલાય કાળા કર્યા હોય તો એને ખબર હોય, કેટલાય કાળા કરીને બેઠો હોય છતાં એને માનપાન મળી રહ્યું છે. એ કલીનો પ્રભાવ છે.